સમાચારમાં આગળ વધીએ. અમરેલીની જો વાત કરીએ તો અમરેલી શહેર પણ ધૂળેટીના રંગે રંગાયું છે. અમરેલીના દિગ્ગજ નેતાઓ પણ મન ભરીને ધૂળેટી રમ્યા. ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ એકબીજા પર રંગોની છોળો ઉડાડી. દિલીપ સંઘાણી અને વિજય ઠુમર ધૂળેટી રમ્યા અને રાજકીય કાવા દાવા ભૂલીને તમામ ધૂળેટી રમવામાં મસ્ત બન્યા. ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે નેતાઓ પણ ક્યાં રંગોથી દૂર રહે. છોટાઉદેપુરમાં ભાજપ જિલ્લા પ્રમુખ અને હોદ્દેદારો ધૂળેટીના રંગમાં રંગાયેલા જોવા મળ્યા. જિલ્લા પ્રમુખ જશુ રાઠવાએ પરંપરાગત રીતે ઢોલ વગાડીને નાચગાન કરીને ધૂળેટીની ઉજવણી કરી. તો આ સાથે અન્ય ભાજપના નેતાઓએ પણ એકબીજા પર રંગો અને ગુલાલ ઉડાવીને તહેવાર મનાવ્યો. ત્યારે રંગોના પર્વ ધૂળેટીમાં રાજકીય કાવાદાવાને ભૂલીને નેતાઓ પણ આ તહેવાર ઉજવવામાં મસ્ત જોવા મળ્યા. સમગ્ર ભારતમાં ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાતો હોલિકા દહનનો તહેવાર અરવલ્લી બાટવાડા ગામે ધૂળેટીના દિવસે ઉજવાય છે. અરવલ્લી જિલ્લાના આ ગામમાં બક્ષીપંચ સમાજની વસ્તી રહે છે, જ્યાં એક જ ગામના કુલ 12 મુવાડા છે, જેમાં 10-12 હજારની વસ્તી વસવાટ કરે છે. અને આ ગામે દિવાળી કરતા પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. તો હોળી મનાવવા માટે લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે અને ધૂળેટીના દિવસે હજારોની સંખ્યામાં આ બાલ વૃદ્ધ સૌ કોઈ ઢોલ ત્રાસા અને લાઠીઓ સાથે એક જ સ્થળે ભેગા થાય છે. સમાજના મુખી પરંપરા પ્રમાણે હોળીની ખાધ કરે છે અને ખાધનો ખાડો ખોદીને તેમાં માટીના 4 લાડુ મૂકી તેના પર કુંભ મૂકી ધજા સહિતનો સ્તંભ રોપવામાં આવે છે અને ત્યારબાદ અગ્નિ પ્રગટાવી સળગતા કાકડા તૈયાર કરીને લોકો હોળીની પ્રદક્ષિણા કરે છે. ગામના વડીલો આગેવાનો એ ખાત પૂજા કરી અને હોળીને ઊભી કરવાનું કામ કરે છે અને જે યુવાનો બહેનો એ ઢોલ નંગારા સાથે દોડિયારાસ રમે છે અને ત્યારબાદ હોળીની અંદર એક પાણીનું માટલું પણ મૂકવામાં આવે છે, નીચે બાકડા ઓરવામાં આવે છે, એના નીચે 3-4 ચોમાસાના માસના લાડવા મૂકવામાં આવે છે. 15 કિલોમીટરના ઘેરાવામાં મારું ગામ આવ્યું. અમારે એક જ સમાજ છે. અમે બધા જ વડીલો યુવાન મિત્રો બધા જ મળીને અમે હોળીનો તહેવાર ઢોલ નંગારા સાથે અમે સારી રીતે ઉજવીએ છીએ. મેઘદના બાટીવાડામાં અનોખી રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. બતાવવાની કોશિશ કરીશ કે ધૂળેટીના દિવસે અહીંયા હોળીને પ્રગટાવવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો તમે જોઈ શકો તે પ્રમાણે મોટી સંખ્યામાં લોકો અહીં જોડાયા છે. બાટીવાડામાં જે 10,000થી વધુ લોકો અહીં જોડાયા છે અને એક પરંપરા છે કે જે અહીંયા જે હોળી પ્રગટાવવામાં આવી વિશાળ સંખ્યામાં જે હોળી પ્રગટાવવામાં આવી છે, જેમાં એક વિધિ હોય છે. તે વિધિ પ્રમાણે આવનારું વર્ષ કેવું રહેશે, કારણ કે જે હોળી છે તેના નીચે જે ઘડો છે તેના અંદર 4 લાડુ મૂકવામાં આવ્યા છે અને જે ઘડામાં કેટલો વેસ્ટ થશે તેના આધારે આ લોકો નક્કી કરવામાં આવતો છે કે આવનારું વર્ષ કેવું રહેશે. ત્યારે ચોક્કસથી વર્ષોની આ પરંપરા આજે પણ ઢોલ નગારાના તાલ સાથે અહીં જળવાઈ રહી છે. હાર્દિક પટેલ, News 18 ગુજરાતી, અરવલ્લી. હવે ચૂંટણીને લગતા સમાચાર પર નજર કરીએ તો તાલાલા વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તાલાલા અને સુત્રાપાડાના સ્થાનિક ઉમેદવારોની માંગ કરી રહ્યા છે. તાલાલા પરથી ભગવાન બારડ સસ્પેન્ડ થતા પેટા ચૂંટણી યોજવાની ફરજ પડી છે. ત્યારે દર વખતે આયાતી ઉમેદવારોને ટિકિટ અપાતા હવે મતદારોમાં નારાજગી જોવા મળી રહી છે. તો એક તરફ આહીર મતદારો સરકાર તરફથી નારાજ છે અને બીજી તરફ તાલાલા બેઠક પર આવતા પાટીદારો અનામત આંદોલનને લઈને નારાજ છે. ત્યારે કોળી સમાજને વાંકુ પડે તો બીજેપીને ભારે ફટકો પડી શકે તેવું માનવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જો તાલાલા પેટા ચૂંટણી યોજાય તો કોંગ્રેસમાંથી ભગવાન બારડના પરિવારની ટિકિટ ફાળવવાને લઈને પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો ભાજપમાંથી કોળી સમાજ ટિકિટની માંગણી કરી રહ્યો છે, જ્યારે ભાજપમાંથી પૂર્વ કેબિનેટ મંત્રી જશા બારડ, પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પરમાર અને હવે કોળી સમાજના યુવા નેતા અનિલ જેઠવા પણ દાવેદારી નોંધાવી શકે છે. અને જો કોળી નેતા અનિલ જેઠવાને ભાજપમાંથી ટિકિટ ન મળે તો કોળી સમાજ પણ ભાજપ વિરુદ્ધ મોરચો માંડે તો નવાય નહીં અને ભાજપ માટે આ બેઠક જીતવી ઘણી કઠણ બની શકે છે.
જ્યારે કોંગ્રેસ પાર્ટી હોય કે બીજેપી પાર્ટી હોય, કોઈ એવા નેતા નથી કે ભાઈ કોઈ ગામનો, તાલુકાનો કે જિલ્લા લેવલ વિશે કોઈ વિકાસ વિશે ખાલી મત માગવા આવે અને હુલામણા શબ્દો આપી અને માણસોમાંથી વોટ લઈ શકો. આપણે એવું વિચારીએ કે યુવાધનને નેતા યુવા મળે જે એજ્યુકેટેડ હોય કે ભાઈ ગ્રેજ્યુએટેડ કે પોસ્ટ ગ્રેજ્યુએટ માણસ હોય તો આપણા માટે નેતા. કોળી સમાજ, આહિર સમાજ, રાજપૂત સમાજ, બધા સમાજ પથરાયેલ છે બરોબર. એટલે આમાં કોઈ પણ યુવાન આવે તો ભાજપની સીટ સ્યોર છે એટલે ભાજપ જ.